चैनल ऑफ वडोदरा। ડભોઈ નગરપાલિકાની સુખાકારી હેતુ અવારનવાર સરકારી ગ્રાન્ટોમાંથી લાખોના ખર્ચા કરી વાહનો વસાવે તો છે, પણ તે ટૂંકા ગાળા માટે જ હોય છે તેવી બૂમો ઉઠવા પામી છે। ડભોઈ નગરપાલિકા સ્વચ્છતાની મોટી મોટી વાતો નવી બોડી બની ત્યારથી જ કરી રહી છે। લાખોના ખર્ચ કરી નગરની સુખાકારી માટે 26 જેટલા વાહનો વસાવ્યા, જેમાંના મોટાભાગના વાહનો નગરના ફાયર સ્ટેશન ખાતે ધૂળ ખાતા નજરે પડે છે। આ વાહનો વસાવ્યા બાદ તેની સમયસર ઉપયોગ ન થતા પડ્યા વાહનો બગડી જતા હોય તો બીજી તરફ વાહનો વસાવ્યા બાદ તેના ડીઝલનો ખર્ચો, ડ્રાઈવરના અભાવે વાહનો શોભાના ગાંઠિયા સમાન બનીને પડી રહ્યા છે। નગરપાલિકામાં અત્યારે 11 જેટલા ડોર ટુ ડોર છોટા હાથી છે, જેમાંના 3 જેટલા છોટા હાથી ખોટકાઈ જતા ધૂળ ખાઈ રહ્યા છે। છોટા હાથી ડ્રાઈવરના અને ડીઝલને કારણે ચલાવવામાં નથી આવતાની બૂમો ઉઠવા પામી છે। નગરમાં ડોર ટુ ડોર સેવા મોટાભાગના વોર્ડ સુધી પહોંચી શકતી નથી અને લોકો કચરો જાહેરમાં જ નાખતા હોય છે। તેવામાં પાલિકા તંત્ર આગળ શું પગલાં લેશે તે જોવું રહ્યું। એક તરફ લાખોના ખર્ચે વાહનો પાલિકા વસાવે છે, પડ્યા બગડી જાય તો તેને બંગારમાં વેચી દેતા ભ્રષ્ટાચાર આચરાતા હોવાની પણ થોડા સમય પૂર્વે બૂમો ઉઠી હતી। તંત્ર કઈ દિશામાં કામ કરી રહ્યું છે તે તો તંત્ર જ જાણે। પ્રાદેશિક કમિશનર દ્વારા યોગ્ય તપાસ હાથ ધરાય તો મોટો ભ્રષ્ટાચાર બહાર આવે તેવી ભીતિ સેવાઈ રહી છે। બીજી તરફ નગરની સુખાકારી માટે વાહનોનો યોગ્ય ઉપયોગ થાય તો વાહનો લાંબા સમય સુધી ચાલી શકે। અહીં તો 1 વર્ષના સમયમાં જ વાહનો બગડી જતા હોય છે।